सूरत में कोरोना ने अटकाववा माटे एक मोटो निर्णय। शरदी के खांसी होय तो सूरत में नो एंट्री, ताव होय तो पण सूरत में नहीं मळे प्रवेश। सूरत में प्रवेशता तमामना फरजियात टेस्टिंग छे। एंट्री पॉइंट पर तमाम यात्रीओना टेस्टिंग थशे। कोरोनानी चेन तोड़वा माटे पालिका तपास करशे। सूरत पालिका तमाम प्रवेश द्वारे चेकिंग कामगीरी हाथ धरशे। વધુ માહિતી સાથે સુરતથી સંવાદદાતા ચેતન પટેલ ફોન લાઈન પર। જે ચેતન, સુરતમાં પ્રવેશતા તમામ ફરજિયાત ટેસ્ટ કરવા પડશે, આ સાથે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, શું ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે? જી ચોક્કસથી છેલ્લા ઘણા દિવસથી સુરતની જો વાત કરીએ તો સતત જે કેસોની સંખ્યા છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે। સાથોસાથ જે મૃત્યુઆંક છે તે પણ વધી રહ્યો છે। આ જે કોરોનાની જે ચેન છે તે ચેન તોડવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે। સુરતના જે 3 જેટલા જે પ્રવેશ દ્વાર છે તેમાં સુરત મહાનગરપાલિકાની અધિકારીની જે ટીમ છે તે ટીમ તૈયાર કરવામાં આવી છે। આ ટીમ 24 કલાક ત્યાં રહેશે અને મહત્વની વાત છે કે સુરત બહારના જે લોકો સુરતમાં પ્રવેશી રહેલા છે, જેમને તાવ, શરદી, ખાંસી જેવા લક્ષણો હશે તેવા તમામ લોકોને સુરત ચેકપોઇન્ટ ખાતે જ અટકાવી દેવામાં આવશે। તેમને સુરતમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, કારણ કે સુરતમાં જે રીતે સંક્રમણ વધી રહ્યું છે ત્યારબાદ આ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે। જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર। કોરોના સામેની લડતમાં સુરતીઓની સારી કામગીરી। રાજ્યભરમાં સુરતીઓની પેટર્ન વાપરવામાં આવશે। કોવિડ કમ્યુનિટી સેન્ટરનું અનુકરણ કરવામાં આવશે। સુરતમાં કમ્યુનિટી સેન્ટરમાં દર્દીઓની સારવાર મળે છે। સુરત શહેરમાં 25 કોવિડ કમ્યુનિટી સેન્ટર છે। 1557 દર્દીઓ લઈ રહ્યા છે કમ્યુનિટી સેન્ટરમાં સારવાર। સંવાદદાતા ચેતન પટેલ સુરતથી ફોન લાઈન પર। જી ચેતન, સુરતમાં કોરોના સામેની લડાઈ માટે કમ્યુનિટી સેન્ટર વાપરવામાં આવ્યા છે, જે હવે તમામ જગ્યાઓ પર તેનું અનુકરણ કરવામાં આવશે। કેવી રીતે લોકોને ત્યાં સારવાર મળી રહી છે? જી ચોક્કસથી સુરતની જો વાત કરીએ તો સુરતમાં શરૂઆતના સમયે નવી સિવિલ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ આ બે જે હોસ્પિટલ હતી તે કોરોનાના જે દર્દીઓ છે તેમની સારવાર માટે હતી। જો કે ત્યારબાદ જે રીતે આ બંને જે હોસ્પિટલો છે તેમાં બેડની સંખ્યા ઘટી ગઈ હતી અને ખાસ કરીને જે ઓક્સિજનની ના જે દર્દીઓ છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો। ત્યારબાદ સુરતી લાલાઓ આગળ આવ્યા હતા અને સુરતી લાલાઓ દ્વારા એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં દરેક જે ઝોન છે તે ઝોન વાઇઝ અલગ અલગ આઇસોલેશન સેન્ટર બનાવવામાં આવ્યો હતો, જ્યાં દરેકે દરેક જે બેડ છે તે બેડમાં ઓક્સિજનની સવલતો પૂરી પાડવામાં આવી છે। સુરતની જો વાત કરીએ તો 21 જેટલા જે કોવિડ કોરોના જે સેન્ટર છે તેમાં 1500 થી વધુ જે દર્દીઓ છે તે હાલ સારવાર લઈ રહ્યા છે। જે રીતે દર્દીઓને સારવાર મળી રહી છે તેઓમાં જે સારવાર દરમિયાન તેઓ જે રીતે સાજા થઈ રહ્યા છે, ત્યારબાદ રાજ્ય સરકાર હવે સુરત મહાનગરપાલિકાનું આ મોડલ વાપરવામાં આવશે। દરેકે દરેક જે મહાનગરપાલિકા છે તેમાં કોવિડ કેર સેન્ટર ઉભું કરવામાં આવશે અને ત્યાં જ દર્દીઓને સારવાર આપવામાં આવશે। બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર। તો સુરતમાં કમ્યુનિટી સેન્ટરમાં દર્દીઓને સારવાર મળે છે। સુરત શહેરની જેમ સમગ્ર રાજ્યમાં આ રીતે સારવાર આપવામાં આવશે।